પોરબંદરમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આજે બાળાઓ દ્વારા ફૂલકાજળી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બાળાઓએ શિવાલયોમાં પહોંચી મહાદેવની પૂજા અર્ચના કરી હતી અને પરિવારના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. તાજેતરમાં જયા પાર્વતી, મોડાકત અને દિવાસાના વ્રત પૂર્ણ થયા બાદ શ્રાવણ ત્રીજના દિવસે ફૂલકાજળી વ્રતનું મહત્વ રહેલું છે. આ વ્રતમાં બાળાઓ સવારે ભગવાન શિવની પૂજા અર્ચના કર્યા બાદ વ્રતનો પ્રારંભ કરે છે. આ વ્રત દરમિયાન બાળાઓ આખો દિવસ ઉપવાસ રાખે છે અને પાણી અથવા ફળાહાર ગ્રહણ કરતા પૂર્વે ફૂલ સૂંઘવાની પરંપરા પણ જોવા મળે છે. આજે ફૂલકાજળી વ્રતને લઈને પોરબંદર શહેરના વિવિધ શિવાલયોમાં સવારથી જ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના ભાવેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ મોટી સંખ્યામાં કુંવારિકાઓ પહોંચી હતી અને ભગવાન શિવની પૂજા કરી શ્રદ્ધાભેર વ્રતનો પ્રારંભ કર્યો હતો. આ ફૂલકાજળી વ્રત બાળાઓ દ્વારા પરંપરાગત રીતે 5 અથવા 7 વર્ષ સુધી રાખવામાં આવે છે. પરિવારના સુખ, સમૃદ્ધિ તેમજ પરિવારજનોના સ્વાસ્થ્યની કામના સાથે આ વ્રત કરવામાં આવે છે, જેથી આજે શહેરના શિવાલયોમાં કુંવારિકાઓ અને બાળાઓમાં વિશેષ ધાર્મિક ઉત્સાહ જોવા મળ્યો હતો. મારું નામ ક્રિના છે. હું આ વ્રત 5 વર્ષથી રહું છું ને આ મારું 6થું વર્ષ છે. આ રહેવાનું કારણ એ છે કે આપણે ફેમિલી પરિવારની આયુષ્ય માટે રહીએ છીએ ને કલ્યાણ માટે રહીએ છીએ, અને આમાં આપણે જાગવાનું હોય, આખી રાતેથી સવાર લાગીને જાગવાનું અને શિવ ભગવાનનું નામ લેવાનું. મારું નામ શિવાની છે. હું ફૂલકાજળીનું વ્રત 5 વર્ષથી રહું છું અને અમે શિવજીની કૃપા મેળવવા માટે આ રહીએ છીએ. સવારથી આખી રાત સુધી જાગવાનું અમારો વ્રત છે. આમાં આપણે પૂજા કરી અને જે પણ ખાઈએ તે અમે ફૂલ સૂંઘ્યા પછી જ ખાવાનું હોય છે. ભાવેશ્વર મહાદેવ કી જય. આજે ફૂલકાજળી વ્રત છે. ફૂલકાજળી શ્રાવણ સુદ ત્રીજ અને નાની બાળાઓ શિવજીની કૃપા મેળવવા માટે પોતાના પરિવારના કલ્યાણ અર્થે નાની બાળાઓ સવારે વહેલા ઉઠી સ્નાન આદિ વગેરે કરી શિવ મંદિરે જઈ શિવજીની ષોડશોપચાર પૂજા કરે છે અને લાલ ગુલાબ સાથે રાખે છે. એ લાલ ગુલાબ શિવજીનું નિર્માલ્ય એટલે કે નમન લઈ અને આખી રાત્રિનું એની સાથે જાગરણ કરે છે અને શિવ પૂજા કરે છે. તો આ રીતે આ પવિત્ર શ્રાવણ માસમાં નાની બાળાઓ શિવ કૃપા મેળવવા માટે અને પોતાના કુટુંબની આયુ, આરોગ્ય, ઐશ્વર્યની પ્રાપ્તિ માટે આજે ફૂલકાજળીનું વ્રત કરે છે. અસ્તુ.